પાણીપુરી બધાને ભાવે ને, મને પણ ભાવે. તમે દેલવાડા આવો ને ભાઈ ત્યારે પાણીપુરીવાળાની દાદી છે ભાઈ, અને એ જગ્યાએ પાણીપુરી તો તમે ટેસ્ટ કરજો, કારણ કે પૂરી એકદમ યુનિક છે. ચોખાના લોટની કેમ હોય એવું લાગે. પૂરી સારી છે બોલો. પાણી તો જે નોર્મલ આવે કડક જ લાગે. એકદમ કડક. કડક ને પછી સોફ્ટ એટલી. અહીંયા બીજું કેટલું છે, એટલે દેલવાડામાં તમે આવો ને તો એ લોકો ચાલુ છે ને મોડા કરે છે, 3 વાગે ચાલુ કરે છે. 3 વાગે ચાલુ કરે છે. પાણીપુરી ભેળ દાબેલી. પાણીપુરી તો મજા આવી ગઈ. ભેળ કેવી છે ખબર નથી હવે. એક પ્લેટ કા કિतना 20 रुपया જે રનિંગ ભાવ છે, જે નોર્મલ ભાવ આવે. थैंक यू सो मच. बढ़िया सा हमारी આજે રોનીભાઈ મોદી. બેર તો એકદમ ઠીક. શું કેવું? મમરા વધારે છે. મમરાની ભેળ છે, કામ ચલાવ સારું છે. કેવી ભેળ? અહીંની રીતના કરાવી જાય ને તો અહીંયા લોકોને ભાવે. બાકી ટેસ્ટ બરાબર ઠીક છે. એક વસ્તુ મને સારી લાગી, પાણીપુરી આપણને બેટર લાગી. પાણીપુરી સારી છે. એક વસ્તુ સારી કે આમાં ખાલી મમરા જ નાખી હોય, એટલે કદાચ હેલ્ધી નાસ્તો કરવો હોય ને, જેને ડાયટિંગ હોય, સસ્તો ચાલો આના 30 રૂપિયા, એના કરતાં પાણીપુરી ખવાય. પાણીપુરી બહુ મજા આવે. પાણીપુરી પૂરી બાકી બહુ જોરદાર હતી. પૂરીનું કામ એક નંબર. ચોખાના લોટની લગભગ પૂરી છે. પાણી નાખે તો પોચી ન પડે. હા, એવો નહીં આમ પૂરી. એ મજા આવી ગઈ. હવે દાબેલી. દાબેલીનો ટેસ્ટ કરીએ આપણે. चलो यूनिक दाबेली खा रहे हैं आज, कुछ बढ़िया. દાબેલી તો ભાઈ ઓલરેડી તો કચ્છની પ્રખ્યાત છે, આપ બધા જાણો છો. કચ્છ જેવી દાબેલી તો લગભગ ક્યાં આખા વર્લ્ડમાં ફરશો ત્યાં નહીં થાય. પણ આપણે જે જગ્યાએ ગયા હોય એ જગ્યાએ પણ ટેસ્ટ કરવો જોઈએ. આ છે રાજસ્થાની દાબેલી. બટાકો મસાલો તો એકદમ સિમ્પલ બનાવ્યો છે. એને જે શેકીને દાબેલીને તો જાજા ટેસ્ટ કર્યા આપણે બધા. મને કંઈક બહુ સારું લાગ્યું, કંઈક બીજા કરતાં અલગ કર્યું છે. શું કે ઘણી ખાધી પણ આબુમાં પહેલી વાર. બટાકાનો મસાલો, ડુંગળી, તૂટી ફૂટી, સિંગદાણા, સેવ. દાબેલી નો મંગાવતા, વધુ પાણીપુરી બેસ્ટ મંગાવજો. જેને કંઈક અલગ ખાવું એના માટે તો સારું છે. આપણે ડસ્ટબિનમાં નાખ્યું, જોઈ લેજો પહેલાં, કંઈ કોમેન્ટ ના કરતા. ચાલો મિત્રો, હવે રજા લઈશું.
મળશું પાછા આવી અનોખા વિડીયો અને કદી આનો કોઈ સ્વાદ લઈ ત્યાં લગીને આપણી કમલેશ ફૂડી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, આવી રીતના વિડીયો જોતા રહેજો. તમને એડ્રેસ જ કહી દઉં, ત્યાં પાર્કિંગ ઝોન છે અને આ મંદિર દેખાશે તમને. મંદિરની બિલકુલ બાજુમાં જ છે અને આગળ જૈન ધર્મશાળા છે. જેને એકદમ સ્વાસ્તિક અને એકદમ પ્યોર ભોજન જોતું હોય તો એ જૈન ધર્મશાળા પણ બહુ બેસ્ટ છે. એ જગ્યા પર તમે ખાઈ શકો છો. ત્યાં લગીને બાય બાય. જય માતાજી, જય મંગળ, જય હિન્દ, બાય બાય.